તો બાપ બકરાણીયાના કુળની દેવ છે હો. વાહ ભાઈ વાહ, માતાજી બહુ સારી વાત કરી હો કે જે રમેશ ભુવાએ બાપ મારી બહુચર બેહાડી છે ને, રમેશ ભુવાએ ચોકની માલિકા બહુચર બેઠી હોય પણ મારા બકરાણીયાને મારી બૂટ એવું કે છે કે દુનિયામાં બૂટ ના થઈને રહેજો, મારી બૂટ ના થઈને રહેજો, કદાચ મારા બકરાણીયા દુઃખ પડી જાય, વેડા પડી જાય. અને મિત્રો મેં હમણાં કીધું ને, કર વગર ક્યાંય બર ન હોય હો. તમારા કુળની માલિકા ગમે એવું દુઃખ પડે, વેડા પડે ને, પેલા તમારા ભુવાના પગ ઝાલી લેજો, એ તમારી કરની માના પગ ઝાલી લેજો. અને દવાખાનામાં મળતું ઝોલા ખાતું હોય ને, અને એ રમેશ ભુવા અવરાય તે કણનો ઘા કરી અને દવાખાનાના પગથિયા ચડું અને મળતું બેઠું ન કરું ને, તેથી તો મને બકરાણીયાનું બૂટ ને ખાધું હરામ બની જાય, ખાધું હરામ બની જાય. જે કુટુંબની માલિકા કુળની દેવ બેઠી હોય, કુળના બે ભુવા હોય, રાખડી બંધ પઠિયા ભુવો છે ને, ચીઠીનો ચાકર છે હો. અમુક કુટુંબની માલિકા, પરિવારની માલિકા કામ ન થાય ને, આપણું કામ ન થતું હોય એટલે ભુવાને દોષ દે, કુળની દેવ બેઠી હોય એને દોષ લાગે કે અમારું કામ નથી થતું. 12 મહિને માતાજીની પટલી જુવારવાનો સમય આવે, ભાઈઓ ભેગા થાય અને તેદી એમાં તો અમુક ભાઈઓ હોય, અમુક ભાઈઓની માલિકા કહટા પણ થતું હોય કે આજ કરે માને જમાડવી નથી, મારે મારું કામ નથી કર્યું. પણ મિત્રો હું રાવણદેવનો દીકરો એવું કહું છું, 12 મહિને માતાજીના નિવેદ થતા હોય એમાં વાકું બોલતા નહીં, કહાણું મોઢું કરતા નહીં. પણ મારી બૂટ કોઈ જેના કુળની માલિકા કુળદેવી બેઠી હોય, માના થઈ જાજો, ભુવાના થઈ જાજો અને ભાઈઓના થાજો. અને ભાઈઓના કોઈ દી વિખોટા પડવા ન દેતા હો. જે કુળની માલિકા ભાઈઓ નોખા પડી જાય, ભાઈઓ નોખા પડે અને કામ ન થાય એમ કે મારે નોખો મત કરવો છે, આવું બોલવા વાળા હોય ભાઈઓ કે મારે નોખી માને બેહાડવી છે. પણ આવું બોલો ને એટલે મઠમાં બેહનારી માને દુઃખ લાગે છે હો, કે મારી વસ્તી નોખી પડી જાય. પણ મારા રમેશ ભુવા ભલે બકરાણીયા હોય, મારા દેવ મુરારી હોય, મારા ભાઈઓ એક માળાના મોતીડા થઈને મને જમાડવા બેહી જાય. કદાચ દુનિયાનું હોય ને, ગમે એવું દુઃખ હોય ને, જો કદાચ ભાંગતા પાછી પડી જાવ ને, તેથી તો મને કુળની દેવને ખાધું હરામ બની જાય, હરામ બની જાય. મારી રાજબાઈ ગામડા ત્યાં તો મારી નાના નાના નેહડા, પણ દૂધ મલિયા મારી ડોટું દે. અરે રે એને રખો પા મારી ઉદાની રાજબાઈ માના, રાજબાઈ માના, રાજબાઈ માના, રાજબાઈ માના. હા મારી કેર કર. બાકી ખાલી દે ને. હાલ મનીષ
દૂધ મળ્યા ડોટું દે મારી દૂધ મળ્યા ડોટું દે અને રખો પા મારી ઉદાની રાજબાઈ ના ગીરમાનો હોય મારી ગામડા યા તો મારી નાના નેહડા એ મારી હાથ સુણી આવજે મારી ઉદાની રાજનમાં ભલો મારી બકરાણિયાની મારી રાજબાઈ ગીરમાં નો હોય ગામડા યા તો નાના નેહડા દૂધમલિયા ડોટું દે એને રખો પા રાજબાઈ માના પણ દિલ્હીની માલીબા એક રાજપૂતનો દીકરો સત્રીનો દીકરો મારી રાજબાઈને ટકોરો કરે એમાં આવજે રાજલ ઉદાની આવજે રાજલ ઉદાની અરે બાપ રાજપૂતના દીકરા એક હાથ બીજો હાથ અને ત્રીજે હાથે જો કદાચ તારા દિલ્હીના નગારા ઊંધા નો નાખી દઉં ને તેથી ઉધાની રાજબાઈ નહોતી હો અને તેથી મારી રાજબાઈ આવે પણ કેવી એ ડંકો માનો અરે ડંકો માનો વાગે દિલ્હી ને દરબાર અરે ડંકો માનો વાગે દિલ્હી ને દરબાર એ રાજબાઈ કુદા તારણની દીકરી રાજબાઈ બકરાણિયા કુડમાં આવ્યા રે એ રાજબાઈ બકરાણિયા કુડમાં આવ્યા રે એ આવ્યા મળી મા તમને માતરા રાજબાઈ ઉદા તરણની દીકરી રે માં મારી ચામુંડા પાતળી મારી મુખે બની દુબળી એ મારી દૈતને લીધા મારી માં ચામુંડ દાઢમાં તેથી ચાવવા બેઠી મારી ચામુંડા ચાવવા મારી
પેટે બની પાતળી, મુખે બની મારી માં ચામુંડા દુબળી, પણ મારી દૈતને મારી તોરણીઓ એ તોરણીઓ માં મેલડી તારો લીમડો, તારો લીમડો મેલડી આવે મલપતિ, ગળામાં મારી મેલડી તારે 51 ફૂલડાનો હાર મેલડી, ગાંડુ બાપાની મેલડી તારા હારને મારી એઠો મેલાય નહીં, મેલાય નહીં, હાર માંથી હોકારા કરે મારી ગાંડુ બાપાની મેલડી, જુગ જાય જુગ ના પાયા જાય, મારા રમેશ બુવા મારી મેલડી ની વાતું કોઈ દી જાય નહીં, એક ગાંડુ ભુવાનું, એક ગાંડુ ભુવાનું મારે બકરાણીયાનું ગાંડુ ધરમ મારી મેલડી, ઈ વાડે મારી મેલડી કોઈ દી સીડા પડવા દેતી નહીં, તારી નબળી વાડ જોઈ, તારી નબળી વાડ જોઈ મારી મેલડી કોઈ દી સીડા પડવા દેતી નહીં, મારી પાવાના ચોકની રમત યાર મારી ગઢ પાવાની કાળકા, એ મારી કાળનો ઘોડો બની જા, કાળનો ઘોડો બની જા મારી ગઢ પાવાની કાળકા, માડી ક્યાં ગઈ મારો ધગતો